હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 13મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ તમને મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 13મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. સૌથી પહેલા તો થોડુંક આપણા કોર્સ વિશે અને એપ્લિકેશન વિશે એનાઉન્સમેન્ટ કરી દો. એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આપણો કરંટ અફેરનો જે કોર્સ છે, બરાબર, આમ એમની પ્રાઇસ છે 799 રૂપીસ છે, પણ દિવાળી વખતે આપણે ઓફર રાખી હતી. તમને 50% ડિસ્કાઉન્ટ આપતા હતા. 399માં તમને આ કોર્સ પડતો હતો. તો હજી પણ થોડાક સમય સુધી છે આ સ્કીમ છે, હું એક્ટિવ રાખીશ ક્રિસમસ સુધી. એ પછી હવે આપણા કરંટ અફેરની પ્રાઇસ થઈ જશે 799, એટલે એપ્રોક્સિમેટલી તમને હવે 800 રૂપિયાનો પડશે. અત્યારે ક્રિસમસ સુધી છે, તમને 400 રૂપિયામાં રહેશે. 1 વર્ષની વેલિડિટી મળશે તમને. જૂના 1 વર્ષના કરંટ અફેરના વિડીયો મળશે, બરાબર. ફેબ્રુઆરી 2022 થી તમે ટેસ્ટ પણ આપી શકો છો, બરાબર. અને આવનારા 1 વર્ષ સુધી છે તમને આની વેલિડિટી મળશે, એટલે 1 વર્ષ સુધી જેટલી પણ ટેસ્ટ ને પીડીએફ ને બધું આવશે તમે એક્સેસ કરી શકશો. જૂની 1 વર્ષની પીડીએફ તમને મળી જશે આના અંતર્ગત. ઓકે. અને બાકી નવી આવનારા 1 વર્ષ સુધીની જેટલી પણ પીડીએફ આવશે બધું તમને ફ્રી ઓફ કોસ્ટ આના અંતર્ગત મળશે, બરાબર. તો જેમને ઈચ્છા છે મારી સાથે ભણવાની, ઓકે, તો એ લોકો આપણો કોર્સ લઈને જોડાઈ શકે છે. યુટ્યુબમાં કદાચ હું રેગ્યુલર ના લઉં, પણ એપ્લિકેશનમાં તો રેગ્યુલર તમારા માટે લેક્ચર પબ્લિશ થયા જ કરશે, બરાબર. તો યુટ્યુબની અંદર તમને વિડીયોમાં છેલ્લા 4-5 મહિનાથી ગેપ જોવા મળશે. એ બધો ગેપ છે એપ્લિકેશનમાં ક્લિયર થઈ ગયેલો જોવા મળશે, બરાબર. તો ઓગસ્ટથી લઈને યુટ્યુબમાં મેં વિડીયો અપલોડ કરવાનું ઓછું કરી દીધું છે, કેમ કે યુટ્યુબની અંદર છે હવે ઇન્કમ કોઈ એટલી બધી છે નહીં, બરાબર. તો એના કારણેથી છે હવે એપ્લિકેશનની અંદર થોડુંક પેઇડ વર્ક ચાલુ કર્યું છે. તો જેમને પણ મારી પાસે ભણવાની ઈચ્છા છે, બરાબર, એ એપ્લિકેશનમાં જોડાઈને ભણી શકે છે. શરૂ કરશું હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતના કયા રાજ્યે પોતાનું ક્લાઇમેટ ચેન્જ મિશન શરૂ કર્યું છે? રાજ્ય છે એણે પોતાનું સૌથી પહેલું ક્લાઇમેટ ચેન્જ મિશન શરૂ કર્યું છે, અને આવું કરનાર એ ભારતનું સૌથી પહેલું રાજ્ય છે. તો આ રાજ્યનું નામ છે તમિલનાડુ. તમિલનાડુ એ પોતાના રાજ્યનું તો ઠીક, પણ દેશનું પણ સૌથી પહેલું ક્લાઇમેટ ચેન્જ મિશન શરૂ કર્યું છે. અગાઉ આવું જ એક મિશન તમિલનાડુએ શરૂ કર્યું હતું સપ્ટેમ્બર મહિનામાં તમિલનાડુ છે એને ગ્રીન તમિલનાડુ મિશન શરૂ કર્યું હતું. એવી જ રીતે ઓગસ્ટ મહિનાની અંદર તમિલનાડુ વેટલેન્ડ્સ મિશન પણ શરૂ કર્યું હતું ઓગસ્ટ મહિનાની અંદર. તો આવા બધા મિશન છે તમિલનાડુ શરૂ કર્યું છે, જેના કારણે તમિલનાડુ ચર્ચામાં હોય છે. ક્લાઇમેટ ચેન્જ મિશન છે, બરાબર, એ કોણ ઇમ્પ્લિમેન્ટ કરશે? તો કે એક વાહન છે આ હેતુથી તમિલનાડુમાં લોન્ચ કરવામાં આવશે. વાહનનું નામ હશે તમિલનાડુ ગ્રીન ક્લાઇમેટ કંપની, બરાબર. તો આ નામથી એક વાહન છે, બરાબર, આખા તમિલનાડુમાં ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાન છે એ અમલમાં મૂકશે, બરાબર. બાકી ક્લાઇમેટ ચેન્જની વાત આવી છે તો થોડુંક કાર્બન ન્યુટ્રાલિટીની પણ વાત કરી લઈએ. તો COP26 જે થઈ હતી એમાં વૈજ્ઞાનિકોનો દાવો હતો કે ભાઈ 2050 સુધીમાં છે કાર્બન ન્યુટ્રાલિટીનો આપણે લક્ષ્યાંક હાસિલ કરશું. ઓકે. આ COP26માં આવી ઘોષણા કરવામાં આવી હતી, પણ ભારતે અત્યારે જે COP27 થઈ હતી લગભગ COP26માં તે, તો એમાં ભારતે જે કાર્બન ન્યુટ્રાલિટી માટે 2070નો લક્ષ્યાંક રાખેલો હતો, બરાબર. તો એ પણ યાદ રાખશું. ભારતનો કાર્બન ન્યુટ્રાલિટી લક્ષ્યાંક કેટલો છે? તો કે 2070નો. આ ધ્યાન રાખશું. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ તો એનડીડીબી એના નવા મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું? બરાબર. ચેરમેન તો મિનેશ શાહ હતા, હવે મેનેજિંગ ડાયરેક્ટર પણ મિનેશ શાહ બની ગયા છે. એનડીડીબી છે, બરાબર, એના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે મિનેશ શાહની નિયુક્તિ થઈ છે. તેઓ એનડીડીબી છે એના ચેરમેન પણ છે. ઓકે. બાકી એનડીડીબી નું પૂરું નામ પૂછ્યું છે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, આ એનું પૂરું નામ છે. મુખ્ય મથક ગુજરાતના આણંદમાં છે, આણંદ જિલ્લાની અંદર. અને આ બોર્ડની સ્થાપના છે 1965ની અંદર થયેલી હતી. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એની સ્થાપના 1965માં. જેના સ્થાપક કોણ હતા? વર્ગીસ કુરિયન. વર્ગીસ કુરિયનની યાદમાં 26મી નવેમ્બરે આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ પણ ઉજવીએ છીએ. આ પણ યાદ રાખીશું. આ બધા જ અગત્યના પોઈન્ટ છે, એ બધા યાદ રાખવાના છે. શ્વેત ક્રાંતિના જનક પણ કહેવાય છે વર્ગીસ કુરિયનને. બિન સચિવાલયમાં એકવાર પ્રશ્ન પૂછાઈ ગયો છે, શ્વેત ક્રાંતિના જનક કોણ હતા? વર્ગીસ કુરિયન. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ
તો ઇન્ટરનેશનલ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે ની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? ઇન્ટરનેશનલ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે આની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી અને 12મી ડિસેમ્બરે ઉજવાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 12મી ડિસેમ્બરે ઇન્ટરનેશનલ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે ઉજવાય છે. થીમ પણ છે આની 2022 માટેની, બિલ્ડ ધ વર્લ્ડ વી વોન્ટ હેલ્ધી ફ્યુચર ફોર ઓલ આઈની થીમ છે. થીમ યાદ રાખીશું. અને બાકી આની સૌથી પહેલી વખત ઉજવણી છે 2017માં થઈ હતી. અને ઉજવણી કોણ કરે છે? તો કે સંયુક્ત રાષ્ટ્ર. જે દિવસો છે સંયુક્ત રાષ્ટ્ર ઉજવતું એ આપણા માટે બહુ જ અગત્યના છે. હાલમાં જ હરોણ ગ્લોબલ 500 લિસ્ટ 2022 અથવા તો હરોણ ગ્લોબલ 500 લિસ્ટ 2022, તો એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? ભારત આમાં 5મા સ્થાને છે. બરાબર. સૌથી વધારે કંપની છે બરાબર આ લિસ્ટની અંદર હોય એવા દેશોની વાત કરીએ, ઓકે, તો એમાં ભારત કેટલામાં ક્રમે આવે છે? તો કે 5મા સ્થાને આવે છે. સૌથી વધારે કંપની કયા દેશની છે? તો કે અમેરિકાની. બરાબર. તો પહેલા ક્રમે આમાં અમેરિકા છે. બરાબર. બીજા ક્રમ પર ચીન છે, ત્રીજા ક્રમે જાપાન, ચોથા ક્રમે યુકે અને યુકે પછી છે ભારત આવે છે 5મા ક્રમે. બરાબર. તો ભારતની કુલ કેટલી કંપની આ લિસ્ટમાં છે? 500માંથી 20 કંપની ભારતની છે. બરાબર. આ 20 કંપનીમાંથી 11 તો મુંબઈમાં જ છે. મુંબઈને ભારતની આર્થિક રાજધાની પણ કહેવાય છે. તો 11 કંપની મુંબઈમાં છે, 4 અમદાવાદમાં છે. તો ગુજરાત પણ બહુ પાછળ નથી. ગુજરાત છે, બરાબર. ગુજરાતનું અમદાવાદ છે, ત્યાં 4 કંપનીઓ તો ત્યાંની જ છે આ લિસ્ટની અંદર. બરાબર. એક નોઈડાની છે, એક નવી દિલ્હીની છે, એક બેંગ્લોરની છે અને એક કોલકાતાની છે. બરાબર. આવી રીતે કુલ 20 ભારતીય કંપની છે આ લિસ્ટની અંદર સામેલ થઈ છે. 20 કંપનીઓનું નામ યાદ રાખવાની કઈ જરૂરિયાત નથી, કેમ કે આમાંથી પૂછવા જેવું ઘણું છે. એક તો પહેલા ક્રમે કયું છે, ભારતનો કેટલામો ક્રમ છે, એમાંથી તમને ક્વેશ્ચન મેઇનલી જોવા મળશે. બરાબર. બીજું, ભારતની અંદર આમાંથી કઈ કંપનીએ ટોચનું સ્થાન હાસિલ કર્યું, એક ક્વેશ્ચન એવો પૂછે તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, બરાબર, એને ટોચનું સ્થાન હાસિલ કરેલું છે ભારતની અંદર. વિશ્વમાં પહેલા ક્રમે કઈ કંપની છે? 500માંથી જેને પહેલું સ્થાન મેળવ્યું છે એનું નામ છે એપલ. અને ઘણા વર્ષોથી એપલ છે આમાં પહેલા ક્રમે રહી છે. બીજા ક્રમ પર માઇક્રોસોફ્ટ છે, ત્રીજા ક્રમ પર છે અત્યાર સુધી એમેઝોન આવતી હતી, હવે એનું સ્થાન કોણે લઈ લીધું? તો કે આલ્ફાબેટ. આલ્ફાબેટ છે ગૂગલની જ એક કંપની છે. તો ત્રીજું સ્થાન આલ્ફાબેટનું છે, ચોથા સ્થાને એમેઝોન આવી ગઈ છે. તો આ ખાસ ધ્યાન રાખશું. આટલા અગત્યના પોઈન્ટ છે, આમાંથી યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે ઇન્ડો કોર્પેટની કેટલામી આવૃત્તિનું આયોજન ડિસેમ્બર 22માં કરવામાં આવેલું? તો ઇન્ડો કોર્પેટની 39મી આવૃત્તિ હતી. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે ઇન્ડો કોર્પેટનું આયોજન થયેલું હતું. આમાં ભારતના કયા જહાજે ભાગ લીધેલો? તો ભારતનું જે જહાજ છે જેણે આમાં ભાગ લીધેલું નામ છે આઈએનએસ કારમુક. ઓકે. આયોજન ક્યાંથી હતું? બરાબર. તો ઇન્ટરનેશનલ બાઉન્ડ્રી લાઇન ખાતે શરૂઆત થઈ હતી અને સમાપન થયું અંડમાન નિકોબારના પોર્ટ બ્લેર આઇલેન્ડ ખાતે. બરાબર. 39મી આવૃત્તિનું આયોજન હતું 2022ના રોજ, અને 2002 થી ભારત ઇન્ડોનેશિયા વચ્ચે આ કોર્પેટ યુદ્ધ આયોજન છે વર્ષની અંદર 2 વખત કરવામાં આવે છે. તો ભારતમાં ઇન્ડો કોર્પેટ છે વર્ષમાં 2 વખત આયોજન થાય છે. 2002માં સૌથી પહેલી વખત થયેલું, ત્યારથી વર્ષમાં 2 વખત આપણે આનું આયોજન કરતા આવ્યા છીએ. બરાબર. એટલા અગત્યના પોઈન્ટ યાદ રાખીશું. 39મી આવૃત્તિ છે, બરાબર, અને ભારત ઇન્ડોનેશિયા વચ્ચે અભ્યાસ થાય. યુનિસેફે પોતાનો સ્થાપના દિવસ ક્યારે ઉજવેલો? યુનિસેફ છે એને પોતાનો સ્થાપના દિવસ 11મી ડિસેમ્બરે ઉજવેલો. દર વર્ષે 11મી ડિસેમ્બરે ઉજવે છે, તો આ વર્ષે પણ યુનિસેફ છે એને પોતાનો સ્થાપના દિવસ 11મી ડિસેમ્બરે ઉજવેલો. પૂરું નામ ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે. ટેટ, ટાટ, તલાટી, જુનિયર ક્લાર્ક જેવી એક્ઝામની અંદર યુનાઇટેડ નેશન્સ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ ઇમરજન્સી ફંડ, આ યુનિસેફનું પૂરું નામ છે. સ્થાપના 1946માં થયેલી. મુખ્ય મથક એનું તમને ન્યુયોર્ક સિટીની અંદર જોવા મળશે. અને અત્યારે એના ડાયરેક્ટર જનરલ કોણ છે? કેથરીન રસેલ. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. ક્વિક ન્યૂઝ ઉપર આવી જઈએ. ક્વિક ન્યૂઝમાં આપણે બહુ વધારે ચર્ચા ન કરવાની હોય એવા પ્રશ્નોનો અભ્યાસ કરીએ છીએ. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતના સૌથી મોટા કાર્બન ન્યુટ્રલ ફાર્મનું ઉદ્ઘાટન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું? કેરળમાં કરવામાં આવેલું. અને આ કેરળમાં કયા સ્થળે કરવામાં આવેલું? તો કે આલુવા નામના સ્થળે. બરાબર. એને પણ યાદ રાખીશું. હાલમાં જ ભૂટાનના એક બૌદ્ધ સાધુએ બુદ્ધ ભવનની મુલાકાત લીધેલી.
જે તેના પ્રકારનો પ્રથમ બૌદ્ધ હેરિટેજ પાર્ક છે અને આ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? બુદ્ધ વનમ છે, બરાબર. પ્રથમ બૌદ્ધ હેરિટેજ પાર્ક પણ કહી શકીએ ભારતનો, બરાબર. અને ભૂતાનના એક સાધુએ આની મુલાકાત લીધેલી છે અને આ કયા રાજ્યમાં આવેલું છે? બુદ્ધ વનમ જે બૌદ્ધ હેરિટેજ પાર્ક છે તેલંગાણાની અંદર આવેલો છે. તો આન્સર આવશે તેલંગાણા. નીચેનામાંથી કઈ સંસ્થાએ વિસ્ફોટક નિયમો 2008 હેઠળ છે પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન નિરીક્ષણ અને મંજૂરી વ્યવસ્થામાંથી મુક્તિ આપવામાં આવી છે? કઈ સંસ્થાનામાંથી મુક્તિ મળી છે? તો કે ઈસરોને મુક્તિ મળી છે. તો આન્સર આવશે ઈસરો, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં નીચેનામાંથી કઈ સંસ્થા અથવા તો મંત્રાલય છે એને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ રેગ્યુલેશન્સ 2022 નો ડ્રાફ્ટ બહાર પાડ્યો છે? ડ્રાફ્ટ બહાર પાડ્યો છે, લાગુ નથી કરેલો. તો આ ડ્રાફ્ટ પાડ્યો છે FSSAI, ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, બરાબર. એમના દ્વારા બહાર પાડવામાં આવેલું છે. હાલમાં નીચેનામાંથી કયું ભારતમાં ડાયરેક્ટર જનરલ ઓફ ઓડિટની ભૂમિકા ભજવનાર સૌથી પહેલું રાજ્ય બનેલું છે? જો ડાયરેક્ટર જનરલ ઓફ ઓડિટની ભૂમિકા બનાવનાર સૌથી પહેલું રાજ્ય કયું બન્યું? તો કે તમિલનાડુ. ક્લાઇમેટ ચેન્જ મિશન બહાર પાડનાર પણ ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું? તો કે તમિલનાડુ. આ બધું જ છે તમિલનાડુ છે, એમાં આવા બધા કારણોના લીધે ખૂબ જ ચર્ચામાં રહેલું છે. અહીંથી ક્વેશ્ચન તમિલનાડુમાંથી એકાદો તમારી પરીક્ષામાં 100% આવશે. નીચેનામાંથી કયા દેશે પરમાણુ સંચાલિત આઇસ બ્રેકર જેનું નામ છે યુરલ અને યાકુટિયા આનું અનાવરણ કરેલું છે? તો રશિયાએ આનું અનાવરણ કરેલું છે. તો આન્સર આવશે રશિયા. યંગ વોટર પ્રોફેશનલ પ્રોગ્રામ એના ભાગરૂપે તાજેતરમાં લોન્ચ કરાયેલી એપનું નામ શું છે? આ યંગ વોટર પ્રોફેશનલ પ્રોગ્રામ છે કયા દેશ વચ્ચે થયેલો? એવું પણ પૂછે તો ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે, બરાબર. તો એવું પણ પૂછે કે આ પ્રોગ્રામ માટે ભારતે કયા દેશ સાથે કરાર કર્યા? તો એમાં આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. ક્વેશ્ચનની અંદર પણ થોડી ઘણી એક્સ્ટ્રા માહિતી હું તમને આપી દઉં છું, જેથી તમને છે પરીક્ષામાં કદાચ કંઈક ટ્વિસ્ટ કરીને પૂછે તો બી તમને આઈડિયા આવે, બરાબર. તો આ ક્વિક ન્યૂઝની અંદર છે, ક્વેશ્ચનને પણ ખાસ શાંતિથી રીડ કરવાનો, એની અંદરની જે ડિટેલ છે એને પણ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. તો માય વેલ્સ નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે આ પ્રોગ્રામના ભાગરૂપે. હાલમાં નીચેનામાંથી કોણ ભારતીય સેનાની પ્રથમ મહિલા સૈનિક સ્કાય ડાઈવર બની છે? જે એરોપ્લેનમાંથી હેલિકોપ્ટરમાંથી છલાંગ લગાડે ને એ ટાઈપનું જે કામ કરે એને કહેવાય સ્કાય ડાઈવર. તો નીચેનામાંથી ભારતીય સેના, બરાબર, ઇન્ડિયન આર્મી છે એની સૌથી પહેલી મહિલા સ્કાય ડાઈવર બની, એનું નામ છે લાન્સ નાઇક મંજુ. લાન્સ નાઇક મંજુ. ડિસેમ્બર 22માં ભારતમાં પ્રથમ G20 શેરપાની બેઠક છે એનું આયોજન કયા શહેરમાં થશે? આ ઉદયપુરમાં થશે. ઉદયપુર આવેલું રાજસ્થાનમાં, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં ઓસ્ટ્રેલિયાનો પ્રતિષ્ઠિત પુરસ્કાર છે ડોન એવોર્ડ. આ કોને મળેલું છે? આ એસ્લે બાર્ટીને મળેલું છે. એસ્લે બાર્ટી ટેનિસના પ્રસિદ્ધ પ્લેયર છે, બરાબર. તો આટલા અગત્યના ક્વેશ્ચન આજના વિડીયોમાં છે. ઓકે, 13મી ડિસેમ્બરનો વિડીયો આ સાથે સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 14મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.